ગુજરાતી સ્વર વર્ણમાલા. અજગરનો અ, આ આગાડીનો આ, ઈયળનો ઈ, ઈંટનો ઈ, ઉટડનો ઉ, ઊંનો ઉ, ઋષિનો રૂ, એરણનો એ, ઐરાવતનો ઐ, ઓશિકાનો ઓ, ઔષધનો ઔ, અંબાડીનો આહા નમઃ. ગુજરાતી વ્યંજન વર્ણમાલા. ક કમળનો ક, ખ ખડિયાનો ખ, ગ ગણપતિનો ગ, ઘરનો ગ, ચકલીનો ચ, છત્રીનો છ, જમરૂખનો જ, ઝબલાનો ઝ, ટપાલીનો ટ, ઠડિયાનો ઠ, ડમરૂનો ઢગલાનો ઢ, અણફેણનો અણ, તરબૂચનો ત, ઠળનો ઠ, દડાનો ડ, ધજાનો ધ, નગારાનો ન, પતંગનો પ, ફણસનો ફ, બતકનો બ, ભમરડાનો ભ, મરચાનો મ, યતીનો ય, રમકડાનો ર, લસણનો લ, વહાણનો વ, શરણાઈનો ષટકોણનો સસલાનો શ, હરણનો હ, અળનો અળ, ક્ષત્રિયનો ક્ષ, યજ્ઞનો જ્ઞ. Thank you for watching. Subscribe, like, share only on YouTube video.